Hello dear friends, welcome back to our one and only YouTube channel Dharmita Bhabur. So I hope you are doing well, and in this video lecture we are going to talk about our language practice for chapter number 9, tune up or teens. Okay, so without wasting time, let's start our first language practice. It's L1. Okay, so फटाफट वीडियो स्टार्ट करता पहला ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરી દો અને તમારા ફ્રેન્ડ સાથેને શેર પણ કરી દો. સો L1ની સૂચના જોઈએ આપણને આપેલું છે સમ ઇન્ક્વાયરી. અહીં એક ઇન્ક્વાયરી કરેલી છે. સો બંને વચ્ચેનું જે કન્વર્ઝેશન થયું હોય એના વિશે બતાવ્યું છે. સો L1નું જે એમાં આપેલું છે તો રીડ ધ ટેલિફોનિક ટોક બિટવીન ધ ટ્રાવેલર એન્ડ ટૂર ઓપરેટર કેરફુલી ટુ કમ્પ્લીટ ધ ટેબલ. ઓકે, અહીં ટેબલ પણ આપેલું છે જેના આન્સર આપણે આ કન્વર્ઝેશન વાંચી આખી એના પરથી આપણે લખવાના છે. સો લેટ સ્ટાર્ટ કે એ ટૂર ઓપરેટર એન્ડ જે ટ્રાવેલર છે જેને ક્યાંક ફરવા માટે પેકેજ વગેરે જોઈએ. સો જોઈ લઈએ અહીંયા એ છે એ તમારા જે ટૂર ઓપરેટર એને આપણે કન્સિડર કરવાના છે, એન્ડ બી છે એ આપણે ટ્રાવેલરને કન્સિડર કરીશું. ઓકે, સો એ રીતના જ અહીંયા કન્વર્ઝેશન આપેલું છે. સો અહીંયા ટૂર ઓપરેટર બોલે છે ધીસ ઇઝ ટ્રીપ એન્ડ ટૂર અમદાવાદ, હાઉ મે આઈ હેલ્પ યુ. કોણ કહે છે આવું? ટૂર ઓપરેટર. ધીસ ઇઝ ટ્રીપ એન્ડ ટૂર્સ અમદાવાદ. ક્યાંથી બોલે છે? અમદાવાદથી. એન્ડ પૂછે છે હાઉ મે આઈ હેલ્પ યુ. સો જે ટ્રાવેલર છે એનું છે બી સેઝ હેલો આઈ વોચ ખુશ્બુ ગુજરાત કી એડવર્ટાઇઝમેન્ટ ઓફ ગુજરાત ટુરિઝમ એન્ડ Gujarat tourism and feel it is an interesting state to explore. સો કે છે કે એણે ખુશ્બુ ગુજરાતની એડવર્ટાઇઝમેન્ટ જોઈ છે ગુજરાત ટુરિઝમની અંદર, અને એને લાગે છે કે બહુ ઇન્ટરેસ્ટિંગ છે, ફરવા જેવી વસ્તુ છે, મતલબ એક્સપ્લોર કરવા જેવો સ્ટેટ છે. સો એ સીઝ એટલે જે ટૂર ઓપરેટર કહે છે એ સીઝ Indeed, sir, Gujarat is a wonderful destination for nature lovers, spiritual speakers and history lovers as well. So કહે છે કે હા, તમારી વાત એકદમ સાચી છે કે એક્સપ્લોર કરવા જેવી વસ્તુ છે, અને એ ગુજરાત જે કેવું એક વન્ડરફુલ ડેસ્ટિનેશન છે, એક બહુ અદ્ભુત સ્થળ છે જ્યાં નેચર લવર માટે, સ્પિરિચ્યુઅલ જે ભક્તિમાં વિશ્વાસ રાખતો હોય એના માટે, એન્ડ હિસ્ટ્રી જેને હિસ્ટ્રીમાં ઇન્ટરેસ્ટ હોય એ લોકો માટે. This sounds good. In that case, what would you offer me? શું કહે છે? બી કહે છે કે તમે આના કેસમાં તમે મને શું ઓફર કરશો, એટલે એને પેકેજીસની વાત કરી એન્ડ કઈ સર્વિસ પ્રોવાઈડ કરે છે એની વાત કરી. એ સે સર વી ઓફર પેકેજ ટૂર ધેટ ઇન્ક્લુડ લોજિંગ, બોર્ડિંગ, ફૂડ એન્ડ ટ્રાવેલ. જે રહેવાનું હોય, ખાવા પીવાનું, ટ્રાવેલ છે, એ બધી વસ્તુ ઇન્ક્લુડેડ છે. બી સે દેટ્સ ગ્રેટ. ટેલ મી સમથિંગ અબાઉટ યોર પેકેજીસ. શું કહે છે? તમારા કોઈ પેકેજીસ વિશે મને થોડું જણાવો કે તમે આ બધી સર્વિસ પ્રોવાઈડ કરો છો. એ સેઝ વેલ વી હેવ operational package for 3 days and 2 nights, 5 days and 4 nights, and 8 days and 7 nights. For 8 days and 7 nights. શું કહે છે? એને પેકેજીસની વાત કરી, જે પેકેજીસ ડિઝાઇન કરેલા છે એ લોકો પાસે 3 days 2 nights, 5 days 4 nights, 8 days 7 nights, એ રીતના. બી સે દેટ સાઉન્ડ્સ કન્ફ્યુઝિંગ. એને બહુ કન્ફ્યુઝ થઈ ગયું કે આ કેટલા દિવસ, કેટલી રાતનું, ક્યાંનું છે, કંઈક સમજાયું નહીં. વોટ ડુ યુ થિંક વુડ બી ધ બેસ્ટ ફોર મી. શું કીધું એણે? મારા માટે કયું બરાબર છે એ તમે મને ખાલી કહો. એ સેઝ ફ્રેન્કલી સ્પીકિંગ ઇટ્સ ડિપેન્ડ્સ અપોન યોર ઇન્ટરેસ્ટ, ટાઈમ એન્ડ બજેટ સર. શું કહે છે? જે ટ્રાવેલર હતા, જે ઓપરેટર હતા, એણે કીધું કે એ સર ડિપેન્ડ કરે છે. હું તમને એમ સાચી વાત કહું, આપણે ગમે ત્યારે કોઈ બી પેકેજ બુક કરાવતા હોય ને એ લોકો આપણને સમજાવતા હોય છે કે હું તમને સાચી વાત કહું તો એ શેના પર ડિપેન્ડ કરે છે, તમારો ઇન્ટરેસ્ટ શેમાં છે, તમારે કઈ જગ્યાએ જવું છે, તમારે કેટલા ટાઈમમાં ફરવાનું છે, એ બધી વસ્તુ, એન્ડ તમારું બજેટ પણ મેટર કરે છે, તમારે કેટલું બજેટમાં તમે ફરવા માંગો છો એ વસ્તુ. તો એ બજેટ એના પર ડિપેન્ડ કરશે સર. ઓકે, બી વેલ આઈ એમ અ નેચર લવિંગ હિસ્ટ્રી ટીચર એન્ડ વી હેવ અ વીક્સ વેકેશન. શું કહે છે કે હું એક નેચર લવિંગ હિસ્ટ્રી ટીચર છું અને અમારે એક વીકનું વેકેશન છે. એ સેઝ જે ઓપરેટર હતા એ કહે છે ધીસ ગ્રેટ. આઈ થિંક અવર સેકન્ડ પેકેજ વુડ સુટ યોર ઇન્ટરેસ્ટ એન્ડ ટાઈમ લિમિટ. ઓકે, શું કહે છે કે અમારો જે સેકન્ડ પેકેજ છે એ તમારે શૂટ થશે કેમ કે તમારી પાસે જે ટાઈમ છે અને તમારો ઇન્ટરેસ્ટ છે એના લીધે. ઓકે, ટાઈમ લિમિટ. બી સેઝ ઇન દેટ કેસ કેન યુ ગીવ મી સમ મોર ડિટેલ. શું કે અગર ટાઈમ રિલેટેડ તમારો એક પેકેજ છે, સેકન્ડ પેકેજ, તો તમે એની મને વધારે ડિટેલ્સ આપશો. એ સર્ટીન એ સર 6 days and 5 nights includes
પ્લેસ્ડ ઇન અરાઉન્ડ અમદાવાદ એન્ડ ગાંધીનગર. શું કહે છે 6 days and 5 નાઇટનું જે પેકેજીસની વાત કરે છે એ ક્યાંનું છે અમદાવાદ એન્ડ ગાંધીનગર. એક્રોલોજીકલ સાઇટ્સ લાઇક મોઢેરા સન ટેમ્પલ, રાની કી વાવ, Lothal, in addition to Velavadar Blackbird Sanctuary. One of the nature destination, the package will help you explore history and experience nature in Gujarat. So કે છે અહીંયા અમુક સ્થળોના એમને નામ આપી દીધા છે. મોઢેરાનું સૂર્ય મંદિર, રાણીની વાવ, રાણકી વાવ એન્ડ લોથલની વાત કરી છે અહીંયા એન્ડ જે વેળાવદર આપણું બ્લેક સેન્ચુરી છે એની વાત કરી છે. તો તમે આ હિસ્ટ્રીને નેચર સાથે એક્સપ્લોર કરી શકો. B says, and what are the package charges? And package charges શું છે આના? The first one will be the cost 2,000 per person. The second one will be cost for 4,000 per person, and the charges for the 8 days and 7 nights is 6,000 plus 15% service extra. And additionally entry fees or guide charges will be borne by the traveler. આ મતલબ ક્યાંક આપણે જતા હોય તો આપણે ગાઈડ રાખવો હોય તો એ પ્રમાણે આપણે એના ચાર્જ આપવા પડે. અને જે ચાર્જીસનું પૂછ્યું પેકેજીસનું તો એણે કીધું કે 2,000 પર પર્સનનું છે, એક છે 4,000 પર પર્સન છે, અને જે 8 days and 7 નાઇટનું છે એમાં 6,000 એક માણસના થાય, એમાં તમારે 15% ટેક્સ લાગે. તો જીએસટી બધી વસ્તુ આવી છે તો આપણે બધામાં આવું લાગતું હોય છે બધી વસ્તુ. ઓકે, જીએસટી છે એ હવે એ પ્રમાણે લાગતો હોય છે તો આપણે એના એક્સ્ટ્રા ચાર્જીસ આપવા પડતા હોય છે. બી સેઝ, ઇઝ ધેર એની કન્સેશન ફોર ધ ચિલ્ડ્રન? એટલે કોઈ ચિલ્ડ્રન નાનું બાળક એના માટે કોઈ છૂટછાટ કરી એણે એવું પૂછ્યું. સર, the charges I told you are for all who are about 12. ઓકે, સો મેં જે ચાર્જીસ કીધા એ જે એજની અંદર 12 વર્ષથી ઉપર હોય એના લાગુ પડે છે. વી ગીવ કન્સેશન ઓફ 500 ફોર ધ એજ ગ્રુપ ઓફ 4 to 12. એટલે 4 વર્ષથી 12 વર્ષની અંદર જે અગર બાળક આવતું હોય છે ઇન ઇચ પેકેજ તો એ લોકો એના 500. દેર આર નો ચાર્જીસ ફોર ધ ચિલ્ડ્રન બિલો 4. અને 4 વર્ષથી નાનું બાળક છે એના કોઈ ચાર્જીસ નથી. લાઈક 3 વર્ષનું યા 2 વર્ષનું બાળકને લઈ જતા હોય તો એના કોઈ ચાર્જીસ નથી, એવું એને કીધું. બી સેઝ, દેટ્સ વેરી ક્લિયર આઈ થિંક. ઓકે, હવે મને એકદમ સમજાઈ ગયું છે. હાઉ કેન આઈ બુક ધ ટૂર? અને હું એને બુક કઈ રીતે કરી શકું? આ તમે જેટલી ડિટેલ્સ કીધી એ આખું ટૂર હું બુક કઈ રીતે કરાવી શકું? એ સેઝ, યુ નીડ ટુ સેન્ડ અ ડિમાન્ડ ડ્રાફ્ટ ઓફ 50% ઓફ ધ ટોટલ અમાઉન્ટ વિચ ઇઝ નોટ રિફંડેબલ. શું કહે છે? તમારે મને આનું જે બુકિંગ છે કઈ રીતે કરાવવું રહેશે? ડિમાન્ડ ડ્રાફ્ટ આપીને જે ચેકની અંદર આપણે એને ડિમાન્ડ ડ્રાફ્ટ બનાવવા આપવાનું હોય છે એના 50% અમાઉન્ટનો ચેક એને ડિમાન્ડ ડ્રાફ્ટ આપવાનો હોય છે જે નોન રિફંડેબલ હોય. અગર તમે ટૂર પર કંઈ કારણોસર નથી જતા તો એ તમને પૈસા પાછા ના આપે. ઓકે, સો એ વસ્તુ છે નોન રિફંડેબલ છે. સો એ નોન રિફંડેબલ છે. ઓકે, સો એણે એવું કહી દીધું. પછી બી સેઝ, થેન્ક યુ ફોર ધ ઇન્ફોર્મેશન. જે ટ્રાવેલર હતો એને શું કીધું? થેન્ક યુ ફોર ધ ઓલ ઇન્ફોર્મેશન, એને ધન્યવાદ કીધું. એન્ડ એસ એસ you are welcome, sir. Feel free to call anytime between 10 am to 6 pm for any queries. ઓકે, કે તમે થેન્ક યુ એણે થેન્ક યુ કીધું તો આની સામે વેલકમ કીધું, વેલકમ સર. એન્ડ તમે કંઈ પણ ક્વેરી યા ફિર કોઈ પણ ઇન્ક્વાયરી માટે તમને કંઈ પણ નહીં સમજાય તો એના માટે તમે 10 થી 6 ની વચ્ચે ગમે ત્યારે એની ટાઈમ કોલ કરી શકો ઇન્ક્વાયરી યા ફિર ક્વેરી માટે. ઓકે, સો આ તો આપણા ટૂર એન્ડ ટ્રાવેલર વચ્ચેનું જે કન્વર્ઝેશન. તમે ક્યારે વેકેશનમાં કોઈ બુક કરાવ્યું હોય પેકેજીસ યા ફિર ટૂર તો તમે કમેન્ટ સેક્શનમાં લખી શકો કે તમે પણ આ રીતના બધી ઇન્ફોર્મેશન છે. સો આપણે પણ ક્યાંક ફરવા જવું હોય તો આ રીતના ટ્રાવેલરને જે બી શું કહે હોલિડેઝવાળા હોય એ લોકોને ફોન કરીને આપણે ઇન્ફોર્મેશન લેતા હોય છે અહીંયા જવાનું છે, કેટલો ભાવ છે, બધી વસ્તુ. ઓકે, સો આપણે એ રીતના બધી ઇન્ફોર્મેશન એને પૂછતા હોઈએ છીએ, શું ભાવ છે, કેટલા દિવસમાં આટલા લોકો છીએ તો શું ઓફર આપશો યા ફિર કોઈ ડિસ્કાઉન્ટ કરી દેશો, આવું બધું આપણે એને ક્વેશ્ચન કરતા હોઈએ છીએ. સો મારો તો અત્યારે કંઈક જવાનો પ્લાન નથી. ઓકે, સો તમારો કોઈનો ન્યૂ યર સેલિબ્રેશન માટે ક્યાંય જવાના હોય તો તમે જરૂરથી કમેન્ટ સેક્શનમાં લખી શકો. ઓકે, સો અહીંયા એક ટેબલ આપેલું છે, આ કન્વર્ઝેશન પ્રમાણે આપણે એના આન્સર્સ કરવાના છે. નાઉ કમ્પ્લીટ ધ ટેબલ બેઝડ ઓન ધ કન્વર્ઝેશન્સ. ઓકે, બેઝડ આ કન્વર્ઝેશન ઉપરથી એને પ્રશ્ન બનાવેલા છે અને આપણે એના જવાબમાં શું આવશે લખવાનું છે. નેમ ઓફ ધ ટૂર ઓપરેટર શું છે? ટૂર ઓપરેટરનું નામ શું છે? ટ્રિપ્સ એન્ડ ટ્રાવેલ. ઓકે, અહીંયા હતું ફર્સ્ટ લાઈનમાં ટ્રીપ્સ એન્ડ ટ્રાવેલ. એને કીધું ને હલો આપણે શું કહેવાય કોઈ બી ફોન ઉઠાવે એટલે એનું નામ દુકાનનું કે અહીંયાથી બોલું છું અને આ વાત કરું છું. ઓકે, સેકન્ડ છે ટાઉન સિટી ક્યાંની ત્યાં ટ્રાવેલર
જે ઓપરેટર છે એ ક્યાંનું છે, ટ્રિપ્સ એન્ડ ટૂર્સ અમદાવાદનું છે. ઓકે, વર્કિંગ અવર્સ શું છે એના, એણે કીધું હતું ને કે 10 થી 6 વચ્ચે ગમે ત્યારે એને ફોન કરી શકો ક્વેરી ઇન્ક્વાયરી માટે. નંબર ઓફ પેકેજીસ તે ઓફર, એને 3 પેકેજીસ ઓફર કર્યા હતા. ઓકે, પહેલું ફર્સ્ટ હતું અહીંયા તમને મેન્શન. ઓકે, એણે 3 પેકેજીસ એમ ઓફર કર્યા હતા, 3 days 2 night, 5 days 4 night and 8 days 7 night. So it's a total 3 packages. Yes, so પેકેજ ઓફ 3. ઓકે, ડ્યુરેશન ઓફ ધ પેકેજ ઓફર, એમાં ડ્યુરેશન શું હતું? ઓકે, સો ડ્યુરેશન શું હતી, એણે ટોટલ પૂછ્યા હતા કેટલા છે, તો 3 છે. અને કયા કયા 3 છે તો આપણે લખી દેવાનું, 3 days 2 nights, 5 days 4 night and 8 days 7 night. આ હતા આપણા 3 પેકેજ જે મેં તમને ઉપર બતાવ્યા હમણાં. પછી એના ચાર્જિસ શું ઓફર કર્યા હતા એણે? ફર્સ્ટ કોલ હતી 2,000 per person, 4,000 per person and 6,000 per person. ઓકે, તો 3 તમારે લખવાનું છે, 4,000 per person, 6,000 per person, એ રીતના. ઓકે, બીજું શું છે, નેક્સ્ટ એને આપ્યું છે ધ પેકેજીસ ઇન્ક્લુડ. ઓકે, પેકેજીસમાં શું વસ્તુ ઇન્ક્લુડ હોય છે? લોજિંગ, બોર્ડિંગ, ફૂડ એન્ડ ટ્રાવેલ. ઓકે, રહેવાનું, એમાં પહોંચવાનું એન્ડ ટ્રાવેલ, ફૂડ, બધી વસ્તુ અંદર ઇન્ક્લુડેડ હોય છે. પછી શું છે? બુકિંગ અમાઉન્ટ. બુકિંગ અમાઉન્ટ આપણે કોઈ બી પેકેજ બુક કરવું છે તો શું એનું શું કે મેથડ છે કે 50% જે ટોટલ પેકેજ થતું હોય એના 50% આપણે એને પે કરવાના થાય છે વિથ 15% ટેક્સ. ઓકે, જે નોન રિફંડેબલ છે. ઓકે, 50% ઓફ ધ ટોટલ અમાઉન્ટ ઇઝ નોટ રિફંડેબલ એન્ડ એક્સ્ટ્રા ચાર્જીસ ઇફ એની. સો 15% સર્વિસ ટેક્સ. સર્વિસ ટેક્સ એ લોકો કેટલો લગાવે છે? 15%. અત્યારે તો જીએસટી લાગે છે. ઓકે, બહુ સારું એવું. સો આઈ હોપ કે તમને સારું સમજાયું હશે. ટ્રાવેલર એન્ડ ટૂર ઓપરેટરની વાતોથી લઈને આપણા ટેબલને કમ્પ્લીટ કર્યું. ઓકે, સો વિલ મૂવ ટુ અવર નેક્સ્ટ લેંગ્વેજ પ્રેક્ટિસ ઇઝ L2. સો વિડીયો લાઈક કરી દો એન્ડ પ્લીઝ શેર તમારા ફ્રેન્ડ સાથે કરી દો. ઓકે, સો વી સ્ટાર્ટ અવર L2 લેંગ્વેજ પ્રેક્ટિસ L2. સો એની સૂચના આપેલી છે, રીડ ધ ક્વેશ્ચન્સ ઇન ધ બોક્સ કેરફુલી, રાઇટ M for the mobile phone inquiry and the B for the bike inquiry against each sentence. In case of question that can be asked in inquiry about both, write M/M against the questions. ઓકે, સો અહીંયા અમુક ક્વેશ્ચન્સ આપેલા છે. અહીંયા એ ક્વેશ્ચન છે એ શેની ઇન્ક્વાયરી માટે આપણે પૂછી શકીએ. એની સામે આપણે અગર મોબાઈલની ઇન્ક્વાયરી માટે એવો પ્રશ્ન પૂછતા હોઈએ તો એની સામે એમ લખવાનું, અને જો બાઇકની ઇન્ક્વાયરી માટે અગર આપણે એ પ્રશ્ન યુઝ થતો હોય તો એની સામે આપણે બી લખવાનું. અને એ પ્રશ્ન આપણે બંને માટે યુઝ કરી શકીએ, લાઈક મોબાઈલ માટે પણ એન્ડ ફોન માટે પણ, સોરી મોબાઈલ માટે પણ અને બાઇક માટે પણ. સો એમાં આપણે M/B લખવાનું. ઓકે, મોબાઈલ એન્ડ બાઇક બોથ. ઓકે, સો સ્ટાર્ટ વિથ અવર ફર્સ્ટ ક્વેશ્ચન, કે ફર્સ્ટ છે ક્વેશ્ચન એ શેની ઇન્ક્વાયરી માટે આપણે પૂછીએ છીએ. સો એનો ફર્સ્ટ ક્વેશ્ચન છે, કેન યુ લિસન ટુ ધ વોઇસ ક્લિયરલી. ઓકે, સો કે છે કેન યુ લિસન ટુ ધ વોઇસ ક્લિયરલી. આપણે આ વોઇસ શેના માટે? બાઇકમાં તો કોઈ વોઇસનું આપણે વાત ના કરી શકીએ. સો ફર્સ્ટ ક્વેશ્ચન શેના માટે છે? એમ, એટલે આપણું આવશે મોબાઈલ. ઓકે, ફર્સ્ટમાં આવશે એમ, મોબાઈલ. પહેલો પ્રશ્ન છે આપણે મોબાઈલ ઇન્ક્વાયરી માટે પૂછી શકીએ. સેકન્ડ વન, ડીડ યુ ચેક ધ સ્પાર્ક પ્લગ. ઓકે, પ્લગ તો કંઈક મોબાઈલમાં હોય નહીં, શેમાં આવે? બાઇકની અંદર સ્પાર્ક પ્લગ. તો અહીંયા બાઇકની વાત કરી છે કંઈ બી. એન્ડ ડીડ યુ ડ્રોપ ઇટ ઇન ધ વોટર એવર. ઓકે, ડીડ યુ ડ્રોપ ઇટ ઇન વોટર એવર. શું શેના માટે પૂછ્યું? મારો ફોન બરાબર ચાલતો નથી, મારી સ્ક્રીન છે હેંગ થાય છે. એટલે આપણને ક્યારેક પૂછે કે તમે ફોન ઉપર ક્યારેક પાણી પાડ્યું હતું, તો આવું આપણે ક્યારેય પૂછીએ મોબાઈલના માટે. યસ, તો આપણો ચોથો પ્રશ્ન આવશે, ડુ યુ ગેટ ઇટ સર્વિસ રેગ્યુલરલી. ઓકે, તમને રેગ્યુલરલી આની સર્વિસ મળી છે. સો બાઇકની સર્વિસની વાત કરી છે આપણે. ફોનને રેગ્યુલરલી શું સર્વિસ આપવાની હોય? સો અહીંયા બાઇકની સર્વિસની વાત કરી છે. ડુ યુ હેવ એની ફ્રી સર્વિસ લેફ્ટ. ઓકે, અમુક જ્યારે આપણે નવી બાઇક લઈએ ને ત્યારે સમ સર્વિસ એ લોકો કંપની સાઇડથી ફ્રી આપતા હોઈએ, જે આપણે 2 મંથ 6 મંથની 6 મંથ 3 મંથની અંદર કરાવવાની હોય છે. ઓકે, સો એ એટલા સર્વિસ એમાંથી કોઈ ફ્રી સર્વિસ બાકી રહી છે. ઓકે, સો આ પણ છે આપણા બાઇક માટેનું ઇન્ક્વાયરી. ડઝ ઇટ હીટ ટુ મચ. ઓકે, હીટ એટલે ગરમ થવા. આપણો મારો ફોન બહુ ગરમ થાય છે અહીંયા, મતલબ વિડીયો ઉતારીએ ત્યારે, એવું હું કંઈક ઇન્ક્વાયરી કરું ત્યારે પૂછી શકું. તો આ ક્વેશ્ચન શેના માટે છે? એમ. પછી ડઝ ઇટ રિસ્ટાર્ટ ઓટોમેટિકલી. આ શેના માટેનું છે? મોબાઈલ. બાઇક રિસ્ટાર્ટ તો કેમ ઓટોમેટિકલી છે? તો બાઇક માટે નથી, આ મોબાઈલ માટે છે. હેવ યુ એવર ચેન્જ ધ એર ફિલ્ટર. આ શેના માટેનું છે? બાઇક. એર ફિલ્ટર ફોનમાં એવું કંઈ આવે નહીં, આ છે બાઇકનું. ધેન 9th છે આપણું
નાઇન સેન્ટેન્સ છે. હાઉ ઇઝ ધ પિક્ચર ક્વોલિટી. આનું આપણે તમે ક્લિક કરો ફોટો તો વિડીયો ક્વોલિટી કેવી આવે છે. ફોન અમારો હું ફોન યુઝ કરું છું શેના માટે, વિડીયો શૂટ માટે. સો એની ક્લિયરિટી કેવી છે, તો ક્વોલિટી, પિક્ચર ઓફ ક્વોલિટી. સો આ મારું ઓબ્વિયસલી શેનું હોઈ શકે ક્વેશ્ચન, મારા મોબાઈલ. સો અહીંયા એમ લખીએ. ધેન 10મો ક્વેશ્ચન છે, હાઉ મેની કિલોમીટર્સ હેઝ ઇટ રન સો ફાર. ઓકે, અત્યાર સુધી તમે કેટલા કિલોમીટર, મોબાઈલ તો કેટલા કિલોમીટર દોડાવવાનું ના હોય. સો શેનું છે, આપણા બાઇકની વાત કરી છે. ધેન 11th છે આપણું 11th સેન્ટેન્સ છે, ઇઝ ઇટ કેચિંગ ધ નેટવર્ક પ્રોપરલી. ઓકે, નેટવર્ક, બાઇકમાં કંઈ નેટવર્કની જરૂર ના પડે, જરૂરત ના હોય, એટલે આ શેનું સેન્ટેન્સ છે, મોબાઈલ. ઓકે, આપણા મોબાઈલ પ્રોપર આવે છે. ઇઝ ધીસ અંડર વોરંટી પીરિયડ. ઓકે, 12 છે, ઇઝ ઇટ અંડર વોરંટી પીરિયડ. સો આ શેનું છે, મોબાઈલ. ધેન સિન્સ હાઉ લોંગ ઇઝ ધ પ્રોબ્લેમ. ઓકે, સિન્સ હાઉ લોંગ ઇઝ ધ પ્રોબ્લેમ. આ મોબાઈલ અને બાઇક બંનેનું થઈ શકે. પ્રોબ્લેમનું પૂછ્યું છે તો આ લાઈક તમારું બાઇક શું કહેવાય, બાઇકમાં કંઈ પણ પ્રોબ્લેમ થયો હોય, વધારે પેટ્રોલ જાય છે કે એવું કંઈ, તો આપણે એને એ સામે આપણને જે સર્વિસવાળા હોય એ પૂછતા હોય કે આ બધી વસ્તુ કેટલા ટાઈમથી થાય છે, મતલબ તમારું કેટલા ટાઈમથી તમે એ પ્રોબ્લેમ છે બાઇકનો ફેસ કરી રહ્યા છો. એન્ડ ફોનમાં બી આ જ વસ્તુ થઈ શકે કે લાઈક આપણો ફોન બહુ હેંગ થાય છે યા ફિર રિસ્ટાર્ટ થયા કરે છે વારે ઓટોમેટિકલી. તો આપણે એ જે સર્વિસવાળા પૂછે આ વસ્તુ કેટલા ટાઈમથી થાય છે તમારી સાથે, તો એ બંને માટે યુઝ થાય છે. દેન 14 છે, વેન ડીડ યુ બાય ઇટ. ઓકે, આ પણ બેના માટે, વેન ડીડ યુ બાય ઇટ, કે બહુ જૂનું બાઇક નથી ને, બહુ શું પૂછે છે, વેન ડીડ યુ બાય ઇટ, બહુ જૂનું ફોન નથી ને, બહુ જૂનું બાઇક નથી ને જેનાથી આ પ્રોબ્લેમ થાય છે, એટલે આ ક્વેશ્ચન છે એ બંને માટે આવી શકશે. દેન 15 છે, વેન ડીડ યુ ચેન્જ ધ ઓઇલ લાસ્ટ. ઓકે, ઓઇલ ફોનની અંદર ના આવે તો ઓબ્વિયસલી આ વસ્તુ બાઇક માટે છે. દેન 16 છે, વેન ડીડ યુ ગેટ ઇટ સર્વિસ લાસ્ટ. ઓકે, આ પણ બાઇકનું છે, સર્વિસ કરવા માટે ફોન ના આપવાનું હોય, એ બાઇકની જ વાત કરી છે ઓબ્વિયસલી. નાવ ઇમેજિન, એમાં આપેલું છે L2 ની અંદર, એની સૂચના જોઈ લઈએ. નાવ ઇમેજિન દેટ યોર બાઇક એન્જિન સ્ટોપ ફ્રીક્વન્ટલી એન્ડ યોર મોબાઈલ ફોન રિસ્ટાર્ટ ઓટોમેટિકલી. સિલેક્ટ ધ ક્વેશ્ચન ફ્રોમ ધ અબોવ લિસ્ટ that may be asked by a mechanic. Restart automatically. Select the question from the above list that may be asked by a mechanic or mobile repairer. Write the question's number in the logical questions in the box to make it a meaningful inquiry. ઓકે, શું કીધું છે અહીંયા કે અગર તમારો ફોન છે ફ્રીક્વન્ટલી શું કહેવાય, સોરી, તમારું બાઇક છે, બાઇકનું એન્જિન છે એમ વારે ઘડીએ સ્ટોપ થઈ જતું હોય એન્ડ ફ્રીક્વન્ટલી, એન્ડ તમારો જે ફોન છે, મોબાઈલ ફોન, એ વારે ઘડીએ રિસ્ટાર્ટ થયા કરતું હોય ઓટોમેટિકલી, તો એના રિલેટેડ આપણને ક્વેશ્ચન પૂછી શકે કોણ, એક મોબાઈલ માટે મોબાઈલ રિપેરર પૂછે, એન્ડ બાઇક માટે આપણને જે મિકેનિક હોય એ વાળું કોઈ ક્વેશ્ચન પૂછે આપણને. ઓકે, કે કેટલું બાઇક જૂનું છે, મોબાઈલ કેટલો જૂનું છે, ઓકે, આ પ્રોબ્લેમ તમે ક્યારથી ફેસ કરો છો, સમથિંગ લાઇક એવા ક્વેશ્ચન્સ મેકેનિક આપણને પૂછે. એ આપણે અગર ફોન માટેના ક્વેશ્ચન હોય તે આપણે ઉપરથી લખવાના છે, ફોન અને મોબાઈલના જે પણ ડિવાઈડ કરીને એ પ્રમાણે. ઓકે, સો વિલ સ્ટાર્ટ વિથ અબાઉટ અ મોબાઈલ એન્ડ અબાઉટ અ બાઇક. યસ, સો અબાઉટ અ મોબાઈલ ફોન એન્ડ અબાઉટ અ બાઇક. સો એમાં આપણે ફોન, મારો ફોન અગર રિસ્ટાર્ટ થયા કરે છે ઓટોમેટિકલી, સો આમાં મને મેકેનિક છે કયો ક્વેશ્ચન પૂછી શકે છે, વેન ડીડ યુ બાય ઇટ. ઓકે, તમારો ફોન બહુ જૂનો તો નથી જેના લીધે આ પ્રોબ્લેમ થતી હોય. સેમ ક્વેશ્ચન આપણે બાઇક માટે પણ આવે, તમારું એન્જિન છે બહુ જૂનું થઈ ગયું હોય જેના લીધે પ્રોબ્લેમ થતો હોય. સો વેન ડીડ યુ બાય ઇટ. સો બોથ ક્વેશ્ચન્સ આર સેમ ફોર મોબાઈલ એન્ડ બાઇક. દેન સેકન્ડ ક્વેશ્ચન આપણને મોબાઈલ માટે પૂછે છે, સિન્સ હાઉ લોંગ ઇઝ ધ પ્રોબ્લેમ. ઓકે, આ પ્રોબ્લેમ જે રિસ્ટાર્ટ ફોન થાય છે તમને ક્યારથી તમે ફેસ કરો છો એ પ્રોબ્લેમ. ઓકે, સેમ પ્રોબ્લેમ તમને બાઇકને આવશે કે તમારું બાઇક વારે બંધ થઈ જાય છે, સો આ પ્રોબ્લેમ તમે કેટલા ટાઈમથી ફેસ કરો છો. સિન્સ હાઉ લોંગ ઇઝ ધ પ્રોબ્લેમ. ઓકે, કેટલા ટાઈમથી આની અંદર આ રીતના પ્રોબ્લેમ થાય છે, તમને બંને ક્વેશ્ચન સેમ આવશે, બાઇક માટે પણ એન્ડ ફોન માટે પણ. દેન થર્ડ ક્વેશ્ચન મને મોબાઈલ માટે પૂછે છે, ઇઝ ઇટ અંડર વોરંટી પીરિયડ. શું કે આની કોઈ મતલબ ફોનની અંદર આપણે બાઇક કરી ત્યારે વોરંટી આપે 1 યરની, તો એ અત્યારે વોરંટીની અંદર છે, તો કોઈ વસ્તુ એ ચેન્જ મતલબ કરવી હોય તો એ થઈ શકે. ઇઝ ઇટ અંડર વોરંટી પીરિયડ એન્ડ હાઉ એની કિલોમીટર હેઝ ઇટ રન સો ફાર. ઓકે, કેટલા કિલોમીટર એ અત્યાર સુધી ચાલી છે. ઇઝ ઇટ કેચિંગ ધ નેટવર્ક પ્રોપરલી. ઓકે, તમારો ફોન છે એ બરાબર નેટવર્ક આવે છે. ડુ યુ ગેટ ઇટ સર્વિસ રેગ્યુલરલી. ઓકે, તમને બાઇકમાં રેગ્યુલરલી જે સર્વિસ મળે છે એ તમે કરાવડાવો છો.
એન્ડ ફિફ્થ છે યુ કેન યુ લિસન ધ વોઇસ ક્લિયરલી, એન્ડ તમને સરખો અવાજ આવે છે, ફોનની વાત કરી છે. ઓકે, દેન પાંચમું છે બાઇક માટે, વેન ડીડ યુ ગેટ ઇટ સર્વિસ લાસ્ટ, તમે બાઇકનું સર્વિસ છે લાસ્ટ ક્યારે કરાવ્યું હતું. દેન લાસ્ટ ક્વેશ્ચન આવશે હાઉ ઇઝ ધ પિક્ચર ક્વોલિટી, તમારા ફોનની પિક્ચર ક્વોલિટી કેવી છે. એન્ડ સિક્સ્થ ઇઝ ડુ યુ હેવ એની ફ્રી સર્વિસ લેફ્ટ. ઓકે, જે ઉપર આપણે લખ્યા હતા ને એ જ અહીંયા આપણે મેન્યુઅલી ડિવાઈડ કરીને લખ્યા છે. ઓકે, સો આ હતું આપણું L2 વિથ L1. સો હોપ કે તમને બધાને સમજાયું હોય. એન્ડ હવે તમારે ગમે ત્યારે સર્વિસ કરાવવા જાઓ બાઇક એન્ડ ફોન રિપેર કરાવવા જાઓ તો તમે ધ્યાન રાખવાનું કે આ બધા ક્વેશ્ચન્સ આવે છે. ઓકે, સો થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ધ ચેનલ. થેન્ક યુ વેરી મચ. હેવ અ ગુડ ડે. કીપ learning, keep watching. Bye bye, take care.